જય માતાજી મિત્રો, આપણે ડેમોમાં ટેક્સ એનિમેશન વાળું સ્ટેટસ જોયું તેવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. તેના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાવી દો મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયો તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. ઇન્સ્ટાગ્રામ આઈડીની પણ લિંક આપેલી છે મિત્રો, તમે મને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો મિત્રો. હજુ સુધી વિડીયોને લાઇક ના કરી મિત્રો, વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરી દો મિત્રો. તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું. એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો. પ્લસનું આઇકન દબાવી દેવાનું. ફૂલ સ્ક્રીનમાં સ્ટેટસ બનાવીશું એટલે મિત્રો પેનવાળા આઇકન પર ટચ કરી દેવાનું. 1080 TV ચાલી કરી લેવાનું અને ક્રિએટ પર ચેક પર ઓકે આપી દઈશું. પહેલાં મિત્રો આપણે એક સોંગ એડ કરી લઈશું. સોંગ એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું. ઓડિયોમાંથી લઈ શકો છો મિત્રો. ઇમેજ વિડીયોમાંથી આપણે એક્સ્ટ્રા ઓડિયો કરીને વિડીયો સોંગ લઈ લઈશું મિત્રો આપણે. તો હું ઇમેજ વિડીયોમાંથી લઈ લઉં છું. વિડીયો લીધા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો આપણે. 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો. એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું. વિડીયો પર ટચ કરવાનું, ડિલેટનું ઓપ્શન દબાવી દેવાનું એટલે આપણું MP3 સોંગ આવી જશે મિત્રો. હવે મિત્રો આપણે ફોટો એડ કરી લઈશું. ફોટો એડ કરવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું. ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો આપણે. ફોટો એડ કર્યા પછી પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો. 3 ડોટ પર ઓકે આપવાનું. ફોટાને ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો. ફોટા પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું. ફોટો પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો. હવે મિત્રો એક શેપ લઈ લઈશું. શેપ લેવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું. આ એક શેપ લઈ લેવાનું મિત્રો. આ રીતે શેપનો મોટો કરી લઈશું મિત્રો આપણે. કલર અને ફિલ પર જવાનું મિત્રો. કલર આપણે વ્હાઇટ કરી લેવાનો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો. શેપવાળા પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું. શેપ પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો. શેપ પર ઓકે આપવાનું મિત્રો. ઇફેક્ટ પર જવાનું. એડ ઇફેક્ટ પર ઓકે આપવાનું મિત્રો. બ્લરવાળા પર ઓકે આપવાનું મિત્રો. ગેસિંગ બ્લર પર ઓકે આપી દેવાનું. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું મિત્રો. આ રીતે વધારી લેવાનું મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું. ત્રીજા નંબરના ઓપ્શન પર જાય આપણે આ રીતે મોટું કરી લેવાનું. પહેલા નંબરના ઓપ્શન પર જાય આ રીતે સેટ કરી લેવાનું મિત્રો આપણે. બેક જતું રહેવાનું મિત્રો. હવે મિત્રો આપણે ટેક્સ લખીશું. ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું. ટેક્સવાળા પર ઓકે આપીશું મિત્રો. અને ટેક્સ લખી લેવાના મિત્રો આપણે. ઉપર કલરવાળા પર ઓકે આપવાનું મિત્રો આપણે. કલર આપણે બ્લેક કરી લેવાનો. 18 PT લખેલું તેના પર જે આપણે ફોન્ટની સાઇઝ વધારી લેવાની મિત્રો. રોબોટ રેગ્યુલર પર જે આપણે ફોન્ટની સાઇઝ ફોન્ટ પણ ચેન્જ કરી લેવાનો મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. લાઇન પર ટચ કરી મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો. અને આ રીતે ફોન્ટને આપણે નીચે સેટ કરી લઈશું. લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી લઈ લેવાની મિત્રો આપણે. મારી લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરવાનું, ઓપ્શન દબાવવાનું. લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. બીજી લાઈન લખવા માટે પહેલી લાઈન પર ટચ કરીશું મિત્રો. કોપીવાળા પર જવાનું, કોપી લેયર કરવાનું. ફરીથી કોપીવાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું. પહેલી વારી લાઈન કટ કરી બીજી લાઈન લખી લઈશું મિત્રો આપણે. ઓકે ના આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. લાઈન જ્યાં સુધી હોય ત્યાં સુધી ખેંચી લેવાની મિત્રો આપણે. મારી લાઈન આટલા સુધી છે મિત્રો. લાઈન પર ટચ કરીશું, ઓપ્શન દબાવી દેવાનું. લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. કોપીવાળા પર જવાનું, પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનું, એડિટ પર જવાનું. આપણે ટેક્સ બીજા લખી લેવાના મિત્રો આપણે.
ઓકે આઇકન પર ટચ કરી દેવાનું મિત્રો. લાઈન પર ટચ કરવાનો, ઓપ્શન દબાવવાનું, લાઈન ત્યાં સુધી આવી જશે મિત્રો. આ રીતે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો આપણે. હવે ટેક્સ્ટમાં ઇફેક્ટ લગાવીશું મિત્રો. ઇફેક્ટ લગાવવા માટે આપણે બેક જતું રહેવાનું. ટેક્સ્ટ પ્રીસેટ XML ફાઇલની લિંક આપી દઈશ મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાની. પ્રોજેક્ટ પર જઈશું મિત્રો. ટેક્સ્ટ ઇફેક્ટવાળા પર ઓકે આપવાનું મિત્રો. લાઈન પર ટચ કરીશું, ઇફેક્ટ પર જઈશું, 3 ડોટ પર ઓકે આપવાનું. કોપી પેસ્ટ કરી લેવાનું મિત્રો આપણે અને બેક જતું રહેવાનું. આપણા પ્રોજેક્ટ પર આવી જવાનું મિત્રો. ટેક્સ્ટની લાઈન પર ઓકે આપીશું મિત્રો. ઇફેક્ટ પર જઈશું, 3 ડોટ પર ઓકે આપવાનું મિત્રો અને પેસ્ટ ઇફેક્ટ કરી લેવાનું મિત્રો. આ રીતે આપણે બધા ટેક્સ્ટમાં પેસ્ટ ઇફેક્ટ કરી લઈશું મિત્રો આપણે. પેસ્ટ ઇફેક્ટ કર્યા પછી મિત્રો આપણે એક દિલની ફોટો PNG એડ કરીશું મિત્રો. ફોટો PNG એડ કરવા માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો. આપણે મટીરિયલની લિંક મળી જશે મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું. પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જઈશું. ત્રીજા નંબરના ઓપ્શન પર જઈ ઝૂમ આઉટ કરી લઈશું. આને થોડો નાનો કરી લેવાનો મિત્રો. બીજા નંબરના ઓપ્શન પર જઈ આને થોડો ત્રાસો કરી લેવાનો મિત્રો. આ રીતે પહેલા નંબરના ઓપ્શન પર જઈ આ રીતે આને સેટ કરી લઈશું. અહીંયા સોંગની લાસ્ટમાં જતું રહેવાનું મિત્રો. ફોટો PNG પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું. ફોટો PNG પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો. હવે હજુ મિત્રો આપણે ગુલાબની ફોટો PNG એડ કરીશું. પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો. આપણે પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો. ઇફેક્ટ પર ઓકે આપીશું મિત્રો. એડ ઇફેક્ટ પર જવાનું. મેટિંગ માસ્ક કી પર ઓકે આપી મિત્રો. ક્રોમા કી વાળો ઓપ્શન લઈ લેવાનો. આપણે સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું. કલરવાળા પર ઓકે આપીશું મિત્રો અને બ્લેક કલર કરી લેવાનો. એટલે આપણે ગુલાબમાંથી બ્લેક કલર નીકળી જશે મિત્રો. બેક જતું રહેવાનું મિત્રો. ગુલાબવાળી ફોટો PNG પર ઓકે આપીશું. મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો. બીજા નંબરના ઓપ્શન પર જે આ રીતે આને આમ ફેરવી લેવાનું મિત્રો. ત્રીજા નંબરના ઓપ્શન પર જે આ રીતે ઝૂમ આઉટ કરી લેવાનું મિત્રો. થોડો નાનો કરી લઈશું. પહેલા નંબરના ઓપ્શન પર જે આ રીતે સેટ કરી લેવાનું મિત્રો. આપણે બેક જતું રહેવાનું મિત્રો. સોંગની લાસ્ટમાં જતું રહેવાનું. ફોટો PNG પર ઓકે આપીશું, ઓપ્શન દબાવી દેવાનું. ફોટો PNG પણ છેલ્લે સુધી આવી જશે મિત્રો. હવે મિત્રો આપણે ઇફેક્ટ લગાવીશું. ઇફેક્ટ લગાવવા માટે ફોટા પર ટચ કરવાનું, ઇફેક્ટ પર જવાનું, એડ ઇફેક્ટ પર જવાનું મિત્રો. મૂવ એન્ડ ટ્રાન્સફર પર ઓકે આપીશું. ઓસ્લેટવાળા પર ઓકે આપી દેવાનું મિત્રો. સ્ટાન્ડર્ડ સેટિંગ કરી લેવાનું અને ફ્રીક્વન્સી ઉપર આપણે ઓછું કરી લેવાનું મિત્રો. ફ્રીક્વન્સી બેક જતું રહેવાનું મિત્રો. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે મિત્રો. હવે મિત્રો આપણે લાઇટિંગ ઇફેક્ટ લગાવીશું. તેના માટે પ્લસનો આઇકન દબાવી દેવાનું, ઇમેજ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું મિત્રો. આપણે પાર્ટિકલ લઈ લેવાનું મિત્રો. પ્લસનો આઇકન દબાવી દેવાનું. 3 ડોટ પર ઉપર ઓકે આપવાનું મિત્રો. ફિલ સ્ક્રીન કરી લેવાનું. બ્લીડિંગ એન્ડ ઓપેસિટી પર જવાનું. લાઇટ ઉપર જઈ સ્ક્રીન કરી લેવાનું મિત્રો. વધારાનો ભાગ હોય આપણે કટ કરી લઈશું મિત્રો. પાર્ટિકલ પર ઓકે આપવાનું, ઓપ્શન દબાવી દેવાનું એટલે કટ થઈ જશે મિત્રો. આપણું સ્ટેટસ તૈયાર થઈ ગયું છે મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો ચેનલને. જય માતાજી.